દિવાળીમાં મહેમાનોને આપણે સ્વીટની સાથે ઘણા બધા નમકીન પણ સર્વ કરતા હોઈએ છીએ. તો આજે આપણે દિવાળી માટેનું એક સ્પેશિયલ નમકીન રોસ્ટેડ મસાલા કાજુ બનાવીશું. તો આ ક્રન્ચી મસાલા કાજુ તમે માર્કેટમાંથી તૈયાર લાવો એની બદલે ઘરે બનાવશો તો એ ખૂબ જ સસ્તા પણ બનશે. કાજુને શેકવા માટે અહીં મેં એક નોનસ્ટિક પેન લીધી છે અને એમાં હું અહીં 1 ટેબલસ્પૂન જેટલું ઘી લઈ લઉં છું. આ કાજુ તમે તેલમાં પણ શેકી શકો છો, પણ ઘીમાં શેકશો તો એનો ટેસ્ટ થોડો વધારે સારો બનશે અને લાંબા સમય સુધી એ બગડશે પણ નહીં. અહીં મેં 1 કપ અરાઉન્ડ 100 ગ્રામ જેટલા કાજુ લીધા છે. હવે આ કાજુને શેકતી વખતે અહીં આપણે ગેસની ફ્લેમને એકદમ મીડિયમ જ રાખીશું. કાજુને જો આપણે હાઈ ફ્લેમ પર શેકીએ તો એ ખૂબ જ ઝડપથી બળીને એકદમ લાલ કલરના થઈ જાય છે અને વધારે પડતા શેકાઈ જશે તો એનો સ્વાદ પણ થોડો કડવો બની જશે અને લુકમાં પણ બહુ સારા નહીં લાગે. મીડિયમ ટુ લો ફ્લેમ પર શેકશો તો એને શેકાતા થોડી વધારે વાર લાગશે, પણ બધા જ કાજુનો એક સરખો કલર આવશે અને અંદરથી પણ એકદમ સરસ શેકાઈ જશે અને બહારથી લાલ પણ નહીં બને. મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ માટે શેકી લીધા પછી હવે આપણે જોઈ રહ્યા છીએ કે કાજુનો કલર થોડો બદલાઈને ડાર્ક થવા લાગ્યો છે. તો કાજુને અહીં આપણે એકદમ લાઇટ બ્રાઉન કલરના થાય એ રીતે શેકી લેવાના છે. બીજી અડધી મિનિટ પછી આ રીતે કાજુનો કલર થોડો ડાર્ક થવા લાગે, બદલાવા લાગે એટલે અહીં આપણે ગેસની ફ્લેમને તરત જ બંધ કરી દઈશું. હવે અહીં આપણે ગેસ બંધ કરી દઈએ પછી પણ આ પેન છે એ હજી પણ એકદમ ગરમ ગરમ જ હશે. એટલે અહીં આપણે ગેસ બંધ કરી દીધા પછી પણ આ કાજુને પેન જ્યાં સુધી ગરમ ગરમ હોય ત્યાં સુધી એમાં એને આપણે શેકી લેવાના છે. આમ કરવાથી કાજુ બિલકુલ બળશે નહીં અને બધા જ કાજુનો એક સરખો લાઇટ બ્રાઉન કલર આવી જશે. માર્કેટમાં મળે છે તેવા જ મસાલા કાજુ જો તમારે ઘરે બનાવવા હોય તો અહીં તમારે ફક્ત 2 જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. કાજુને મીડિયમ ફ્લેમ પર એ ઉપરથી બળી ના જાય અને અંદરથી એકદમ ક્રિસ્પી બને એ રીતે શેકી લેવાના છે. અને બીજું, એની અંદર આપણે જે મસાલા મિક્સ કરીએ એનું પણ જો યોગ્ય પ્રમાણ જળવાઈ રહે તો મસાલા કાજુનો ટેસ્ટ ખૂબ જ સરસ બનશે. તો અહીં આપણા કાજુ સરસ શેકાઈ ગયા છે. બધા જ કાજુનો એક સરખો બ્રાઉન કલર આવી ગયો છે. હવે આ કાજુને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું. તો અહીં આપણે 1 કપ જેટલા કાજુ લીધા છે એ પ્રમાણે માપીને આપણે તેમાં મસાલા મિક્સ કરીશું. પછી તમે જેટલા કાજુ વધઘટ કરો એ પ્રમાણે તમારે એમાં મસાલા એડજસ્ટ કરી લેવાના. 1/2 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. એની સાથે 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરીશું અને કલર માટે હું અહીં 2 પિંચ જેટલી હળદર મિક્સ કરી દઉં છું. 1/2 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જેટલો આમાં આપણે ગરમ મસાલો એડ કરીશું. તો રૂટીનમાં આપણે જે ગરમ મસાલો યુઝ કરીએ છીએ એ તમે અહીં સ્કીપ ના કરતા, એના કારણે જ મસાલા કાજુનો ટેસ્ટ ખૂબ જ સરસ બનશે. અને તળી લીધા પછી તરત જ કાજુ ગરમ ગરમ હોય ત્યારે જ એમાં મસાલા મિક્સ કરી દેશો તો મસાલા સરસ રીતે સ્ટીક થઈ જશે અને સરસ રીતે ભળી જશે. માર્કેટમાંથી આપણે જે મસાલા કાજુ લાવીએ છીએ એટલા જ ક્રન્ચી આ કાજુ બને છે. બનાવી લીધા પછી આ કાજુ જ્યાં સુધી ગરમ હશે ત્યાં સુધી તમને ઢીલા અને સોફ્ટ લાગશે. 1 કલાક પછી ઠંડા થઈ જશે એટલે એકદમ કડક અને ક્રિસ્પી બની જશે. અને ફ્રેન્ડ્સ, ચેનલ પર મેં દિવાળી માટેની સ્પેશિયલ મીઠાઈ અને નાસ્તા માટે ફરસાણનું પ્લેલિસ્ટ બનાવીને પણ મૂકેલું છે. એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. તો એ પ્લેલિસ્ટમાંથી તમને સુગર ફ્રી અને ગોળમાંથી બનાવેલી સ્વીટ પણ મળી રહેશે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. હેપી દિવાળી.